તમે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા માંગતા હોય તો મારું ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે। ડીઆર કિસાન હેલ્પ ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે। વિડીયો લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા મારું ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। બીજા ટ્રેક્ટર વાહન લેવા હોય તો વિડીયો છેલ્લે બીજા ટ્રેક્ટર અને ટ્રેલરના વિડીયો આવશે તો આ વિડીયો એકવાર પૂરો જોજો। આજે આપણે આઇશર 368 ટ્રેક્ટર વેચવાનું છે। મોડલની વાત કરું તો 2020ના મોડલનું ટ્રેક્ટર છે। વિડીયો અંદર તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો। વન ઓનર ટ્રેક્ટર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે। કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે। ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ એન્જિન, પાવરફુલ કંપની ફિટિંગ એન્જિન, કંપની કલર। વિડીયો અંદર તમે કન્ડિશન જોઈ રહ્યા છો। ટ્રેક્ટરમાં હાલ કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ક્યાંય પણ સડો પણ જોવા નહીં મળે, કોઈ ટ્રેક્ટરમાં ફોલ્ટ નથી। ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, કંપનીના ટાયર છે। કિંમત 4,85,000 રાખેલી છે। કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ગેર હાઇડ્રોલિક 100% છે અને સીટ છત્રી એકદમ ન્યૂ કન્ડિશનમાં। ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો સૂત્રાપાડા અને વડોદરા ઝાલા ગામે ટ્રેક્ટર જોવા મળશે। ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક અભયસિંહનું નામ 97 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો। તમારે પણ કોઈ વાહન કે પશુ વેચવાના હોય કે લેવાના હોય તો વિડીયોની અંદર તમે જે 9721 વાળા નંબર જોઈ રહ્યા છો, આ મારા વોટ્સએપ નંબર છે, તો આ નંબર ઉપર તમે મને મેસેજ કરી શકો છો।